ફ્રેન્ડ્સ, આજે આપણે જે નાસ્તો બનાવવાના છીએ ને એ દરેકના ઘરમાં હોય મમરા. એ મમરામાંથી આપણે આજે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો નાસ્તો બનાવીશું અને આપણે એમાં બધા વેજીટેબલ નાખીશું. એટલે તમે બાળકોને કંઈક નવો ટેસ્ટ આપવા માટે આ નાસ્તો તમે બનાવી શકો છો. બાળકોને મોટાને પણ એટલો જ ભાવશે. તો મેં અહીંયા એક વાટકો મમરા લીધા છે અને એને 1 થી 1.5 ગ્લાસ પાણી નાખી આપણે બરાબર ધોઈ લેવાના છે, જેથી એમાં કંઈ પણ ગંદકી હોય, કચરો હોય, ધૂળ હોય એ બધું નીકળી જાય. અને આવી રીતે ગળણો રાખી અને આપણે એને પાણી બધું નિતારી લઈશું અને આવી રીતે ચમચાથી પ્રેસ કરશું, જેથી મમરામાં અંદર જે પાણી હોય એ પણ નીકળી જાય. તો બરાબર મમરા કોરા થઈ જાય પછી આપણે એ મમરાને એક બીજા બાઉલમાં કાઢી લઈશું. હવે બધું પાણી નીકળી છે પછી એને એક બાઉલમાં લઈ અને આપણે એને છાશ કાં દહીં, તમારી પાસે જે હોય એમાં આપણે એને થોડીવાર માટે પલાળવાના છે. તો મેં અહીંયા છાશ લીધેલી છે. તમારા મમરા જે પ્રમાણે હોય એ પ્રમાણે છાશ નાખવાનું છે. અને નહીંતર 1 વાટકો મમરા છે તો તમે 1 વાટકો દહીં પણ લઈ શકો છો. હવે એને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે 10 મિનિટ એ પલળે ત્યાં સુધી આપણે શાકભાજી સુધારી લઈએ. તો મેં 1 ડુંગળી, 2 મરચાં, 1 ગાજર, 1 ટમેટું અને કેપ્સિકમ અને થોડા મકાઈના દાણા લીધેલા છે. એને બધાને મેં ચોપરમાં આવી રીતે ઝીણું કટ કરી લીધેલું છે. અને હવે 10 મિનિટ થઈ ગઈ અને આપણે જોઈએ તો મમરા એકદમ પલળી ગયા છે. તમે જોઈ શકો છો એમાં છાશ હવે મેં એબ્ઝોર્બ મમરાએ કરી લીધી છે અને મમરા એકદમ કોરા થઈ ગયા છે. તો હવે આપણે આ જે શાકભાજી કટ કર્યા છે ને એ બધા જ આપણે એમાં એડ કરી દેવાના છે. તમે આ સિવાયના બીજા પણ શાકભાજી લઈ શકો છો. તો આપણે બધા શાકભાજી એડ કરી દીધા પછી થોડી ધાણાભાજી લઈશું અને એ પણ આપણે સુધારીને એમાં એડ કરી દઈશું. હવે આમાં આપણે મસાલા કરી દઈએ. તો મસાલામાં મેં સ્વાદ પ્રમાણે નિમક નાખ્યું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને મેં અહીંયા તીખાનો પાવડર નાખ્યો છે અને થોડો આપણે ચાટ મસાલો લઈશું અને થોડો ગરમ મસાલો નાખીશું અને અહીંયા મેં આમચૂર પાવડર નાખ્યો છે. તમે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. અને હવે આપણે એ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે એમાં બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ નાખ્યો છે. તો પહેલાં મેં અહીંયા 1 ચમચો ચણાનો લોટ નાખ્યો છે. આ બધું આપણે બાઇન્ડિંગ આવી જાય એટલો આપણે ચણાનો લોટ નાખવાનો છે. તો આપણે બરાબર મિક્સ કરી અને જોઈશું, જો જરૂર લાગશે તો આપણે વધારે થોડો ચણાનો લોટ એડ કરીશું. તમે જોઈ શકો છો હજી શાકભાજી થોડું દેખાય છે તો હું હજી થોડો ચણાનો લોટ એડ કરીશ. તો મેં અહીંયા અડધો ચમચોથી થોડો વધારે એટલો ચણાનો લોટ નાખ્યો છે. તમે આ નાસ્તાને વધારે ક્રિસ્પી કરવા માટે ચણાના લોટની સાથે રવો કે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. મિક્સ થઈ જાય ને પછી હાથેથી તમે આવી રીતના કહો તો આવી રીતે બોલ જેવું બની જાય એટલું આપણે બાઇન્ડિંગ એમાં લઈ આવવાનું છે. તો હવે મેં તેલ પણ ગરમ કરી દીધું છે અને લાસ્ટમાં હું અહીંયા તલ ઉમેરીશ. તલ ઓપ્શનલ છે, તમારે ન એડ કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ તલ ઉમેરશો ને એટલે એનો ક્રન્ચીનેસ જે આવશે ને એ ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ અચૂકથી ઉમેરજો. અને હવે તેલમાં આપણે આવી રીતે નાખી જોઈએ તો આપણું તેલ આવી ગયું છે. તો આપણે એના પકોડા બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમે તૈયારી કરીને રાખેલી હશે ને તો 10 જ મિનિટમાં તમે આ નાસ્તો બનાવી શકશો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકશો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ બને એટલે તમારા ગ્રુપમાં શેર કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને ટાઈમ પર મળી રહે. તો આવી રીતે એને આપણે કાઢી લઈશું અને હું તમને હમણાં કહું, જોજો તમે કેટલા એકદમ ક્રિસ્પી એવા બન્યા છે. જો અવાજ આવે છે ને, તમે હલાવો તો પણ એનો કેટલો સરસ અવાજ આવે છે. અને હવે હું તમને આવી રીતે બતાવું, બહારથી જેટલા ક્રિસ્પી છે ને અંદરથી એટલા જ સોફ્ટ છે. અને આટલા વેજીટેબલ આપણે નાખ્યા છે તો હેલ્ધી પણ એટલા જ છે. તમે જોઈ શકો છો અંદર બધા વેજીટેબલ પણ કેવા દેખાઈ રહ્યા છે અને અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા આ પકોડા ખૂબ જ ટેસ્ટમાં સારા લાગે છે. બાળકોને પણ પસંદ આવશે અને મોટાઓને પણ પસંદ આવશે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ ક્રિસ્પી પકોડા કેવા લાગ્યા છે એ પણ મને જરૂરથી જણાવજો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.